કરિયોનું મકાઈ પાવ બેરામ ખાવ માતાના ડૂબી જવા એવું તો પાણી આવ્યું છે જવું તો ખબર પડે કે બેરામ કેટલું પાણી છે આ ડોશીને કઈ ખબર જ નહીં પડતી આ બસ શાકભાજી લાવજો બટાકા લાવજો ડેટો લાવજો આ બધું બેરામ તો મારે જોવું પડશે કે દવા છે કે નહીં હેડી અને જો માતાના ભૂલે ચૂકે જો પેલી ત્યાં ને કરવાની કોશિશ કરીને જો સોમલો તળાયો તો આખા ગામમાં વાતો થશે કે સોમલો બેરામ તળાઈ ગયો અને જવું તો પડશે પણ શાકભાજી વગર થોડું ચાલે આ રસ્તા તો જો કેવા થઈ ગયા છો ને ડોશી મોકલ જ કરે હે પણ નાના હે ને એને તો શું ઘેર બેઠા રોતું આમ આવું લાવજો પેલું લાવજો હજુ તો મારા પેલું દહીણું લેવા જવાનું હા શી ખબર ઘંટીવાળા લાઈટ હતી કે દહીણું દરેક નહીં સારું પણ શાકભાજી તો લઈ આવ કા હા રસ્તા તો જોવા બાપા ઘણા ઇન્ટરનેશનલ હાઈવે છે આ તો બાપા હવે ખોદામ તો નીકળવું કંટાળા હો તારી ઓહો વાળી તો જો બાબા પેલી સાઈડ તો જવા છે જ નહીં લાગે ઓ જોવા તો ત્યાં તમનું સહ તમનું નહીં બાપા ઓહો લાગે બહુ પાણી આવી ગયું હોય લાગે જવાય કે ના જવાય ખબર નહીં પડતી હારી કેટલું ઊંડું છે હારી હા થાય તો ના જવાય બાપા સોમલો તણે જાવ ઉભા વ્યારા સરામણા કોકના મળે તો બાપા ઓહો ક્યાં સોમભાઈ શું કરતા હે આયા છે આગળ કે બહુ પાણી હવે આટલું ઓહો આટલા હિજે આટલું આવી જાય અગર તો સોમલો ડૂબાઈ જાય કે મરી જાય ચોકથી બીજો થઈને જવું પડશે પણ હજે નહીં જાઉં બાપા કથે ના જાઉં હું જવા દે પાછો તો બહુ પાણી યાર કાઢજો પાણી આવે ના આવે ઓ બાપા કેટલું પાણી થઈને આવતો એટલે જ ત્યાં વધારે પાણી હતું લાગે આ બાજુ આવા દે ને જાય તો હમણાં લોચા હતી ને ડોસી કે શાકભાજી લેવા દે ડાયરેક્ટ મોહણ એમ જો કે એમ જાય છે હમણાં મને અને ડોસી તો જ્યાં રાહ જોઈ રહી હે બાપરી આ તો કોઈ ખબર ના પડે ઉમતાને જવું તો ઓ વાહ ગોમાં જાઉં અને શાકભાજી લેતો હોઉં તો ખાવું તો લાવવું પડશે કે ગલ્લો તો ખુલ્લો હોય પણ મારા ભગવાન એટલું કહેવું કે હવે આટલા બંધ થઈ જાય વરસાદ બાપા તણાતા રહી ગયો હું ના હઈને આ કેટલું ક્ષેત્રમાં નુકસાન થઈ ગયું ડોગર ડૂબાઈ ગઈ પછી મારા મફરીનો પાક તો બાપા હપુતું પાણી ભરાઈ ગયું તે મફરે લાગે ઉપર ઉગશે લાગે મારે તો આ પતા કાકા ગલ્લા શાક હોય તો સારું હોય તો પતા કાકા હા પતો કાકો તો નહીં ભાઈ ભારે મોણા મેં લીંગે હાઈ ગાડી તમે તો અહીં આઈકાણિયા હવે પતો કાકો થોડું કામ હતું ને હા એવા જે ભારે મેં લીંગે હા તો હું ચાંદનો જોઉં કે મારું હારું હા વગરનું ટાયર વસૂટી હોય કહું એટલે હું કહું હા આપડા ગામમાં પેલો વેરો નહીં હવે તો એટલું પાણી આવ્યું નાબુ છે એટલે આ ભલા મોણા એટલા બધા પાણી તો આવ્યો ચમ નહીં ગાડી તો જોવાનું યાર અંદર હા તારા ડોશી કાન જબરી છે તારે ડોશી જ મોકલે અરે આટલો બધો પાણી બે માં થોડો પાણી તું આવ્યો ચમ ને આટલો બધો તો સાસરું પાણી ખોલ નાખ્યું હા ભાઈ ગલ્લાવાળા ભાઈ બહાર ગયા એટલે મને હે ને હા મેલ્યો પણ અમે કેવાનો શું લેવાનું તમારા આટલા બધા ઘણું બધું લેવા ધોતું નીકળી ગયું મારતો શું કરું લ્યો આપડે મોટા ભાગે હોય દુકાને જ હોય યાર મેં કહું શાકમાં શું છે શાકમાં તો ચોમાસાનું તો જવાયું નહીં ત્યાં ગંબાથી ડુંગળી પડી સસ્તી જો તો ખબર પડે તણાતા નહીં અમારે બેરામાં આવતા નહીં હમણાં અમારે તો ચોય જવાનું ના આઈ ના બોલો બટાકા ડુંગળી છે કે ભાઈ ડુંગળી પડી અમારે કેટલી લેવી છે અમારે લાવટ જે હોય બધી એવું એમ વાહ અરે ભલા મોને વાત કહું બોલો પૈસા કને જોવા દે અરે આ સાસ બાસ લઈ જા ના હોય તો કોઈ કંકોવાની કઢી વાળી બનાવજો તો આજનો દારો અલે કઢી હા પછી ના ડોટો કાઢવી પડે પછી કઢી ખાઈને કાઢવું પડે હરીકાઈ તો હરીકાવી જ પડે ભાઈ આ કામ કરો બટાકા ડુંગળી લઈ જો અલે 200 નો કદાચ વીહણી વીહણી જ છે વધરા અલે મારા ડોશીએ બહાર નોટ આલે વીહણી તમે થઈ એમ કહું એ ઓન તારી ડોશી એવી પૈસા તો જોવા અલ્યા પૈસા લાગે રહી ગયા ઘેર હા તે અત્યારે જે જોવે આ જે આલો ડુંગળી જે આલવી હોય ડુંગળી
ભાઈ બટેકા કેવું 200 કર્યું? ગ્રામ આવશે. બસ અરે હવા ગરમ તું ખાઈ ને હવા ગરમ તાર ડોસી ખાય અલે છે. અમાર તો કિલો ખાવા જોઈએ હે હા, કિલો ખાવા જોઈએ જો આપણા ઘરનું નવું પેકિંગ નવું ડબલું નવું જબલું બરાબર આમાં પર આલું ને હા. હા ડુંગળી બટેકા અને પેલો તારો બાપો ઉપર હવે ફોગાઈ નહીં જાય અરે ના ફોગાય લેમિનેશન વાળું આવા તો કહું લેમિનેશન વાળું આવા ભાગ્ય તમાકુ બહા લ્યો આ અને જો બરાબર વાગતા તમને તો આવડતું અને હું કહું તેલ તેલ લેવાનું કહું હા વાહ કિલો તેલ કરો કિલો કિલો તેલ અને ચોખા ને દાળ હાલ દો કરિયાણું લઈને જવું પડે મારે તો વેરામ કરીએ જ પડી આપવાનું કંટાળો આવે યાર પોણી કેટલું બધું આવે હોવા ભાઈ તાક અરે તું આટલા બધા વેરામાં આવ્યો ને એ જ મહત્વનું પેલા તો. હા એ જ જોવાનું હોય ને તાન નકર ભાઈ આજ સુધી હે ને કોઈ આવતું નહીં નકર અત્યારે શું થાય ખબર વેરામ માં જોડે હમણાં હા વારે હેડ લાસ્ટ માં આજે સોમો હું શું કાકા કહું? ભરાઈ ગયા તેલ થઈ રહ્યું ચાક જેટલું લઈ જાઓ અલે આટલું જ અલ્યા કહું કે બજારમાં ભાઈ જવાતું નહીં આ શાક જેટલું લઈ જાઓ આટલું તેલ તો મારે શાકે નહીં વઘારાય વઘારા છે લઈ જાઓ ને સારું હે ફરી આવે એટલે કહું પેલે કરી આલીશું ચોખાનો દાળ એટલે ભાઈ પહેલા જઈને પતિ ગયો બધું યાર હું લે અરે લોહી પીવડું પેલા યાર. ઘરે પડે તમને આવું વેરામ પોણી આવે ખબર નહીં પડતી હા. ગલ્લો કરી બેઠ્યા લે આ ચોખા આટલા વચ્ચે લઈ જાઓ હાલે હા લાય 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 દાળ લાય બધું ભેગું મેં મેલ છે ને એ તો હું મેલ દઉં બોલાય લાય કાંઈ ના લે મેલ દાળ કા હે દાન. અને કા લાડુ આલે એ બધું મય ભર દો. કા લાડુ ને બે આબુ ને બધું આવી ગયું મય બધું યાર તું આ કેવા અરે મારા ભાઈ તું મારા મત તો નહીં યાર બાકી મારી જાય. વાત ખબર હા. એક તો મારું યાર એટલું બધું પોણી આવ્યું હોય હા. ને ના પૂછી વાત એટલા બધું લઈ જવું પડે ઠો મૂકી યાર હારું, સમજતો હારું. તમને હા, હેરો ફરી અને આવી. હું કહું હા. આવો એક આ ખોલ દે અલે આ તું તો લોહી પીવા આવ્યો હું આ ગલ્લા લેવા આવ્યો કે રન કરવા આ આવ્યો? ભૂસો થઈ ગયા તો વધારે વરાત કરે ને તો ખાતા ભાવા મોણા હા જો હેરો ખબર પડે પૈસા રાખી દે હો 20000 આ બીજા બધા બાકી હે હા લખી દો આ તો નહીં હા, પૈસા તો શું કહો હું લાયો તો પણ શું કરું વેરામ તણાઈ જાય ખબર ના પડી યાર હારું યાર લખી દેજો આ ગોળી ખાઓ ગોળી જલેબી એટલે એના લખા છે 3 રૂપિયા અરે રૂપિયા નહીં આવે લખી દે તું સારું છે. આટલું બધું કર્યું ડોશી ખુશ થઈ જાય હેડો આ જને બી ખાતો જાવ હવા હવા આહાહાહા. શું વાત કરવા કેટલા દાડાથી કેટલા દિવસથી આ વરસાદ ચાલુ રહ્યો હ આ મારા ખેતરમાં પોણી બોણી આ કપાન ભાંગવાન માંગવા મારે બધું ઉથલ પાથલ થઈ ગયું વાવાઝોડું એટલું બધું આ મારું સાપરું ના રહ્યું મારે શું વાત કરવી આ મારા સાપરાની તો બધી ફજેતી ફેરવાઈ ગઈ ઊંઘવાનું જો આ ખાડ બધું મારું તો તણાઈ ગયું અને આ કપામાં પાણી ભરાઈ ગયો સળિયામાં પાણી ભરાઈ ગયો પેલું આ બધી ઝાડ ને બાર નાખેલી મારે તો બધું રમણ ભમણ થઈ ગયું કેટલા દિવસથી આ વરસાદ મોડી હોય હજુ તો કારું મેસ વાદળો આવે હ અને વાયરો તો બાપા રાતી તો હું વાત કરું આખી રાત ઊંઘ્યો ને હું આખી રાત પેલું લેબરાનું દારૂ પડ્યું પેલું હંગો ભાજીને પડ્યો અને બધું સાપરા પડી બધું રમણ ભમણ થઈ ગયું અને પેલા કારું બધું ખેતરમાં ઓટો મારવા નહીં આવતા હું જોવાય નહીં આવતા હાર અને આવામાં કોઈક હગું વાળું એ થઈ જાય તો સારું તો ચમું જવું અને બધા પોણી થઈ ગયું હ રસ્તાએ બંધ થઈ ગયા હ અને એવા તો ખેતરમાં જોવાય નહીં આવતા કે ચમનું હોય ખેતરમાં કે નહીં મારે લાઈને એ બાજુ જવા દે ને એમના ખેતર બાજુ તો હું નજર બજર મારું પછી હું એમને કહું વાત તો આ પેલા કારુભાઈ અમુક જોવા જ આવતા નહીં ક્ષેત્ર વાઈને જતા રહે તે 12 મહિને પાક થાય તાને લેવા આવે આહાહા કેટલું પાણી ભરાયું દરિયા જેવું થઈ ગયું અને દઈ જાય એવા તો ઘેર ને ઘેર ડોશી જોડે શું કરે તે ખબર જ નહીં પડતી ઓટો મારો તો મારો વાલો આવતો નહીં કેટલું પાણી ભરે આ ઝાડ નાખી દીધે ઝાડ તો બધું પેલે થયું અને ઘેર ને ઘેર બસ કરતા જ નહીં ઘેરથી આ 4-5 દાડે વરસાદ લાઈ હું ઓટો મારું કોઈને પાણી ફાડ્યું કે ના ફાડીને જોવા તો આવવું પડે ને આ ડોશીએ તો હવાનું મને મોકલ્યો હતો કંકોરો વેનો હતો તો કંકોરું તો જરી જ નહીં યાર બકરો વાળા મેલી જ નહીં અને પેલો સોમલો ને પાછા વેન આખો દન કરે કાઢ્યો સોમલો ને બધા
મને તો કંકોરું જ જરૂર નહીં, ડોશી આજ બોઢવાની જ છે મને લાગે. તારી કશું દેખાતું નહીં. આપણો મળે તો સારું હતું. અલ્યા નાથાજી, હા અલ્યા આટલી ઉંમરે ગયરો થઈને વાડે હું વેનું હું તું? અલે આ વાળાનો ડોશીએ કંકોરો વેણવા મોકલ્યો, હજુ મોકરો જરૂર મારા નહીં. હારી ડોસ્યોનો કકરાટ તો બધોન પહોંચ્યો. હા વાનો મને તો મોકલ્યો. અલ્યા પણ અહીં તો કંકોરો ના હોય યાર. તો બીજો તો ચો ફરવા, તો વાડે વાડે ફરતો આ તો કેટલી વાડે ફર્યો. આટલી ઉંમરે અને આ જોવાના વરહાદ તો જપતો નહીં. હા. વરહાદ ના સોટાયા કશે તો આમ તો 10,000 રૂપિયા ગવારી પહેરેલો, કપા રોપેલો, કોઈના દૂધી બધું ફેરજું. ઊન તો દિવાળી ચમની કરવાની, શું ખાવાનું હે? 5,000 રૂપિયા ચોરીમાં ખર્ચો કર્યો, ખરું આવડું થઈ ગયું. મારે તો જો હા પોની ભરાઈ ગયું હે સાયરામ. તે ના હોય તો પેલા સોમલા નામ ફારી મેલું તો શું પેલા સોમલાન ઓનલાઈન કહ્યું હતું ને તે આવ્યો જ નહીં. અને એ મારે તો ખરું જોમી ગયો. મોહણમ જાય એવો હે સોમલો તો. રાશી થઈ ગયો એ. રાશી એટલે આજે આ બધું પોણી હે ને હા. એના ખેતરમાં જ ફારી મેલું લે, મારે. કાઢ દે, હા? પેલો હું આવું હંગાથેલો. હા, એ જ મારો મેલું. વાંધો નહીં આવ્યો. મેં ભલે ને પછી ઝઘડો થતો, આ વાર હાથ જપતો નહીં ભાઈ. ઘેર તો છોકરો વાટકા પસાર આપે તો ખવડાવવાનું હોય વન. મારે ક્યાં ડોશિયા જ બોઢવાની એક એવું? કંકોરું મોગરો નહીં મળ્યો જ તો. ડોશી તો જો ખબર હા મને એક વખત ચા પીવા આયા ને જેડો લઈને બધોનો હન થઈ ગઈ. તા હા મને તો દે હા મારે શું આ કાંઈ તો ખેતરમાં ફોજી- બધું ફાડી છેલ્લે ગયું તો હમ. ફોજી વેણી જવી પડશે મારે. પોતે વેણી જવી પડશે. ડોશી આ તો બોલશે જ મને. વેના વેણી જાઓ કહું. આ મારા તો વેણી જાઓ. આ આખા તો નાથાજી એક અઠવાડિયે હી વાર હાથ પહોંચ્યો બેસ્યો શું ખાય સારે નહીં કોઈ નહીં. અલે આ કારોબાર હું થોડી ફોજ વેલ લો અલ્યા પોદ કહું મારા ક્ષેત્રમાં પાણી ફારવું હ. તો ફાડીએ પણ ડોશી મને જ તો ખાવાની યાર એનું શું કરશું? ડોશી તો બધાય કકડાટ હે. અમે શું કરીએ ખબર હે? એક સાની થેલી ને બે પરી કો વાહને ના બગડન કશું નહીં. બટાકા લાવે તો ના કર. અલ્યા તને બુડા ખબર પડતી નહીં લે. આ ખેતરમાં પોણી તું વરસાદ ચાલુ થયા કેટલા દાડા થયા ઓટો મારવા આવું લે. એટલે ટાયરમાં ટૂબા કે એમની મત ગગરી હે દીવા હા તો. આવ્યા તો રગડતું હા, બોલો શું થયું? અલ્યા હું જોવા તો આ ખેતરમાં આ પ્યારીને જતો રહે ત્યાં પોણી કેટલું ભરાયું તને ખબર ભાઈ, પડતી નહીં લે. તારે અલ્યા મારા પેલો વાલજી માર હગો ખરો ને હવે. અલ્યા એ બીમાર થઈ ગયો હો, મારે જવાનું હો, પણ હે. આમ નેકરવું જ ચમનું અમારા લે. ખેતરમાં તો જોવા આબુ તું કે પણ હે ને આ હા. વરસાદ એવું કરી મેર્યું ભાઈ ખેતરમાં આવતા જીવ નહીં ચાલતો જીવ હારો ખર્ચો કરેલો પાક આપણો બગડો હે ને માથા પર માથા પર એટલે જોયું નહીં જતો પણ આ તો અલ્યા, જાઉં તારે તો એ દેવો માતો સાપરું બાપરું બધું ઉડી ગયું. હે, હે, ભાંગો હે. ભાઈ ગયો, લેબરું ભાઈ ગયું, કપામાં તો પોણી થઈ ગયું હે લ્યા. જો કપામાં અને પાણી પેલો થઈ ગયું હે. વાલજીનો ફોન આવ્યો તો કે હા. બીમાર થઈ ગયો તે આમ જવું જ છો ના, બધા જવું જ. બંદરો હા. પોણી થઈ ગયું હે હા, લ્યા. પ્રોગો ભાગે તો શું જઈએ? કંકોરો હલે હોતે વધારે મોગરો નહીં મળ્યો. અમુક આ તો હલે ડોશીનો હલે ત્રાસ જ છે અને અમારે. આ તમે આગળની વાડે ફેંચજો ને હું પેલા હે ને સોમાના એ પાણીનું કાઢવાનું કરો. હા, એવું કાઢી મેલું તો શું કે થોડું ઘણું ઉગે હા હા. હા રસ્તામાં જો ને કશું બધું નહીં કેવું થાય. પડી રહે હે ફોજમાં જોજો પાહા ના થાય હો ડોશી તો ડોશી જગ્યા રહેશે બમણા હોય તો એ વાંદરા બમણા બમણા ના ઉડે પાહા સાચી વાત હો, બમફોલે મેં ધચાડીને પાડો. ખાવાનો હોય અને તમારે તો પછી ચોમાહાની ઓછો લબક જબક થાય હે હોશિયાર આ તો ચશ્મોય નહીં. જોજો પાણી ઓહો, આ બાજુ આવો, આ બાજુ ચશ્મોય આવો. આ તો રહી ગયો આ તો. આવા ખાડા બાડા અરે, ખાવાનું કરો નહીં. જોજો ફોન જોજો ફોન પાહા. ફોજ નહીં લે દો હા હેરથી કશું ફોજમાં ફોજ પેલો નહીં ફોજ્યો કરવા ઓલી આ તો ફોજ લઈ જઈ પડે એમાં તો ફોજ્યો ફોજ્યો અને ચા. હાય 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 જોલો ભયાવર હાથ પર એટલે સાયલા મે સમનું આવું હા આ તમનું કરવાનું. આ ડોશીને ચા લઈને કહ્યું હોય કે આવજે તો આ તો પાણી ગોટે માં ખાઈ જાય ના બોલાવાય. ના બોલાવાય. બો, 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 બા, કરડો પાછું. આજ તો પણ સોમલા નામ ફાડી મેલું કહું ફાડી મેલું હા તો એ નહીં. પાણી નીકળે એમ તો ફાડી નાખવાનું. સોમનામ કાઢવો તો સોમનામ કાઢવો, કાઢી નાખો તો હેર હારું તમે થશે. વેલો તાન હું જઉં હા, આ તો તમે તારા એ કરો. મોઈ અલ્યા પણ આવો તો ખરા મારું ખેતર તો જોવો આવું જોવું. અરે ના, જગ્યાએ અલ્યા ના હોય, કેટલો બધો વરસાદ પડ્યો ખેતરમાં ઓટો મારી નીકળી જાવ તે વાધા ભેગો થઈએ ખાધા ભેગો થઈએ હું વધુ હો. પણ કોકે આ તો ના હોય ને પાણી પાણી સોરી મેં પાક તો મારો ઉભો બગડી જાય ના ના એને જવું તો પડશે ખેતરમાં ઓટો બોટો મારું. અલ્યા તારે જો મારો અનુમાન કદાચ ખોટું ના હોય પણ આ ના આ કયો આખો પડી રહ્યો નાના ઓહો અલ્યા ઓય ઓય અધીના અલ્યા ઓય અલ્યા ઓય યા કરો માઈ હા હા ઓ માય. અલ્યા ઓય માઈ કહું છું. ખરા કાકરો મારો ઓછો સોમલો આવ્યો અલ્યા તો હું કરું હું લે બધું હા એ તો જ હુલ્યા એ તો જ હોય અહીંયા તને બતાવો અહીંયા અલ્યા એ મારા નહીં આ બોલ્યા
તને પણ કશી ખબર પડે હલે આ ખેતરમાં પાણી ફાળી મેલ્યું મારે હલે હા? તને કશી ખબર પડે એમ તો કહું હા આ મારા સારું પર હઈ ગયો તે તારો એમ કહું તને રૂપિયા 10,000 તારા પાછળ બીજાના પડી ખેતરનું નુકસાન કરું એમ ગયો કહું. નુકસાન કરી દે આ મારા ખેતરમાં પાણી ફારું તો મારો પાક તો બધો બગડી જાય ને. મારા પાણી ચો જાય તો મારું નહીં હો મને નાના પોણા તને બુદ્ધિ નહીં કોક ટીમ તો હું લે. આ મારા ખેતરમાં પાણી ફારું તને ખબર નહીં પડતી? પાણી ફારું છે હા? ચો તારા ખેતરમાં અલે કના ખેતરમાં અલે ઓછો ફારી જોયા કુણા ખેતરમાં જાય હા પાણી અલે આ તો ફાટી ગયું છે મેં તો ફાડ્યું અલે વોકો તું હોય પડ્યો તો મેં જોવા નહીં તને અલે હું તો પેલું બહાર હરખું કરતો હતો નાના હું ઘેરી ડાયરેક્ટ આવ્યો તો તું ફાડી ના તું મોડું જાનો નહીં લે. જાનો માં અલે હું તને રૂપ જો અલે હું તને રૂબરૂ જોયો પણ. જાને હોય તો અલે ખેતરમાં પાણી તો કહેજે અલે હું તને રૂબરૂ જોયો પણ, હા? એ ખેતર તારા મનને સમજવું લે હા? હા? તું તારા મનને ધ્યાન દે. પણ મારી નાખ્યો ધ્યાન થઈ ગયું તારા મને? હા? ધ્યાન થઈ ગયું તું? હા? અરે માઈને અરે પોતા ડોસી ચડી લાગો ડોસી તારા અરે ભાઈ તું જતો હાથું કહું તું અમારે લાવે ના પડે આવો મારા પાકનું નુકસાન કાઢવું મરી ગયો તું જતા વાજી તો નહીં ને શીખોમાં આવો કોકના ક્ષેત્ર વાગી તો નહીં ને વાગવારી ચોપ આવી શીખોમાં આવો ભાઈ ના પાણી તો ના, ના. કાઢવું પણ પાણી અરે પડે તમારા પોણી ફારે મારું નુકસાન થાય તો ખબર હું પડે આવી હતી હા હું આવી કપાવા આવી કપાભાઈ કાહું છે પડતર પડી રહ્યું પેલું હારું હેડો હેડો જે થયું એ થયું હા હા હેડો ને કરો હેડો. આ રસ્તે રસ્તે જતા રહેજો. અરે તારા ક્ષેત્રનું તે પગાર તો દેખાતો નહીં ને હા કપા કપા તો દેખાતો નહીં જાનો જાનો આવી જાય જાય તમે જોઈ લે કોના તન જોઈ લે હારો માં તો ફોદે રહે કંકોરે સોમલાલ એમ તો મારે જે મારો ઝઘડો કરવાનો આ તો ભાઈ ના થા આવું ના કરે દવા ઘરે પડી આપણને દબાઈ જાય એ બરોબર હે હવે કઈ નહીં શેતામ કપા બહુ પાણી હોય. મારે તમારી હાથી બહુ પાણી આવે, હા. તો નેકળતું તો જ નેકળ. પણ આ એને ખબર નહીં એ આ વગરના ટાયર ને શી ખબર પડે અરે આ કારુબા ના મેલે ગમે તે હોય ને તો એમાં જાણે હા. એમાં જો મારા ડોસી આવી જાય ને કાઠા ડોસી આવી જાય ને તો આ આ ચોથી ચોથી ભાઈ ડોશી આવે ડોશી મને આવે તો હમણાં. ખબર પડી. એટલે આ મેં કહું કે લગન કર્યો હતો ને એ ડોસી મને કાઠા આવી જાય હારું હારું હેરો ને તો આમાં તો કંકોરા નહીં લીધો ફોદે નહીં લીધી એવો લુગડો બગાડ્યો આજ મારી વારી છે. સોમનાથ તો બહુ મારી હો, બહુ મારી હો. માર્યો સોમલાલ ને બહુ માર્યો પાણી દબાયો હો. અરે આજ પછી કોઈ દી નોમ નહીં દે મારું તો હું નહીં માને તમારું નામ નહીં દેવા બરોબર હે. કોકરામાં પાણી જતું તો એવું નામ નહીં દે. એટલે એના શેતામ પણ કશું નહીં ને આપણે ફાડી એમનું તો આ ફાડી શું આ આવ્યું પડતો પડી નહીં, ગયો, પડતો બરાબર હે. હા અને મારો વર્ષે આવ્યો મને તો સોટી પડ્યો સોટી પડ્યો મને તો ચાઇના પાડી દીધો તો ફોજ વેદ ને એવો કરા તો થાય કે તમે મોટો તો બેટો ફોન મોટા. ખીચામાં ગલા મારતો બધી પોણી તણાથી જઈ હા. તાર હું તો મારતો શું કરશે અરે આ પછી કે ખરા ને પણ આ કારણે હું નતો આવતો શેતમાં મારા અરે આવતો પણ ભાઈ તો ઓટો મારવા તો આબુ જો લ્યો હું એકલો હતો શું કરો હવે. તમારે તો સાપરા તો તમે જોવા